હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એકદમ ચટાકેદાર, ભરવાની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં બની જાય તેવું ભરેલા ભીંડાના શાકની રેસીપી લઈને આવી છું। જો તમે એકવાર આ રીતથી શાક બનાવશો તો અઠવાડિયામાં 2 વખત આ શાક બનાવવાનું મન થશે। બપોરે જમવામાં કે ટિફિન માટે એકદમ ઝટપટ બનતું આ શાક બનાવવામાં પણ ખૂબ જ સરળ છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી અને મિનિટોમાં બનતું ભરેલા ભીંડાનું શાક। શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી નોટિફિકેશન ઓલ કરો, જેથી તમને મારી આવી જ સરળ અને નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલા મળે। સો લેટ્સ કુક વિથ કિચન ક્વીન્સ। સૌ પ્રથમ 1 કિલો ભીંડો લઈ તેને વોશ કરી લઈશું। વોશ કર્યા બાદ સારી રીતે કોરો કરી લઈશું। વ્યવસ્થિત કોરો કરી લીધા બાદ ભરેલા ભીંડાનું શાક કરવા ભીંડાને 2 ટુકડામાં કટ કરી લઈશું। ભીંડો સમારાઈને તૈયાર છે। ત્યારબાદ ભરેલા ભીંડાનો મસાલો બનાવવા એક પેનમાં 4 થી 5 ટેબલસ્પૂન ધાણા જીરું ઉમેરીશું। वन ટેબલસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન હળદળ, 1 ટેબલસ્પૂન મીઠું, 2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, અડધો કપ ખાંડ, અડધો કપ તેલ। આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। તો છે ને એકદમ જ સરળ ભરેલા શાકનો મસાલો। આ મસાલાથી તમે કોઈ પણ ભરેલું શાક બનાવી શકો છો, જેમ કે ભરેલા બટેકાનું શાક, ભરેલા રીંગણા બટેકાનું શાક। હવે એક પેનમાં શાકનો વઘાર કરીશું। તેના માટે 2 ચમચા તેલ લઈ તેલ ગરમ થાય ત્યારબાદ 1 ટેબલસ્પૂન જીરું ઉમેરી જીરુંને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું। જીરું ગોલ્ડન બ્રાઉન થાય એટલે 1 ટેબલસ્પૂન હિંગ ઉમેરીશું। ત્યારબાદ સમારેલો ભીંડો ઉમેરીશું। સમારેલ ભીંડો ઉમેર્યા બાદ 1.5 ટેબલસ્પૂન જેટલી હળદળ ઉમેરી ફ્રાય કરીશું। અહીં આપણે મીઠું ઉમેરશું નહીં, કારણ કે ભરેલા શાકના મસાલામાં ઉમેર્યું છે। તમે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી શકો છો। શાકને 4 થી 5 મિનિટ ફ્રાય કર્યા બાદ થાળી ઢાંકી થાળી ઉપર 1 ગ્લાસ જેટલું પાણી રેડીશું। ત્યારબાદ ધીમા ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું। ભીંડો વ્યવસ્થિત કૂક થઈ ગયો છે ત્યારબાદ 1 લીંબુનો રસ ઉમેરી બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। ત્યારબાદ તૈયાર કરેલો ભરેલા શાકનો મસાલો સ્પ્રિંકલ કરી વ્યવસ્થિત મિક્સ કરી લઈશું।
ક્યારેય પણ શાક ચોટી જતું હોય તો લોઢી લઈ તેને ધીમા ગેસની ફ્લેમ પર રાખી તેના પર શાકનું પેન રાખવાથી શાક ચોટશે નહીં. ફ્રેશ કોથમીર સ્પ્રિંકલ કરી ગરમા ગરમ ટેસ્ટી ભરેલા ભીંડાનું શાક સર્વ કરો. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય ફ્રેન્ડ્સ.